હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 6 ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરીએ એ પહેલા આપ સૌને રિક્વેસ્ટ છે કે આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એને જરૂરથી જોઈન કરજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આપણે ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો ટેલિગ્રામમાં જઈ સ્ટાર એજ્યુકેશન સર્ચ કરી આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. આ ઉપરાંત આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે તમામ પેઇડ કન્ટેન્ટ છે બધું એક્સેસ કરી શકશો. અને પર હાલમાં જ આપણે લેટેસ્ટ છે જાન્યુઆરીના વીક 4 ની ઈ મેગેઝિન છે અપલોડ કરી છે. તો આ બધું તમે આપણા પેઇડ કોર્સની અંતર્ગત છે એક્સેસ કરી શકો છો. અને બાકી લેટેસ્ટમાં આપણે જાન્યુઆરીના વીક 4 ની ટેસ્ટ પણ અપલોડ કરી છે. બરાબર, તો એ પણ તમે એક્સેસ કરી શકો છો. બરાબર, બાકી ફેબ્રુઆરીનો જે ફર્સ્ટ વીકનો અંક છે બરાબર, એ લગભગ 7 થી 8 તારીખ સુધીમાં આવી જશે. તો એ પણ એની પીડીએફ ને એની ટેસ્ટ પણ અપલોડ થઈ જશે. આ ઉપરાંત આપણે કેન્દ્રીય બજેટનો એક વિડીયો મૂકેલો છે, એ માત્ર આપણા પેડ યુઝર માટે જ છે. બરાબર, તો એ વિડીયો આપણે બજેટનો કોઈ પણ પ્રકારે યુટ્યુબમાં અપલોડ નથી કરવાના. જે લોકો મારા પેડ યુઝર છે એ જ આ વિડીયો જોઈ શકશે. રીઝન એટલું છે કે મેં લગભગ 3 થી 4 દિવસ મહેનત કરી છે આ વિડીયો પાછળ, અને તમારા માટે બેસ્ટ કન્ટેન્ટ આપવાનો પ્રયાસ કરેલો છે. તો એ કેન્દ્રીય બજેટનો જે વિડીયો, પીડીએફ અને ટેસ્ટ છે એ માત્ર ને માત્ર મારા પેડ યુઝર માટે રહેશે. એપ્લિકેશનની અંદર અત્યારે અપલોડ થઈ ચૂકેલો છે. તો જે લોકો પેડ યુઝર છે મારા એ જોઈ શકે છે. બાકી વિડીયો શરૂ કરીએ પહેલા તમને એક પ્રશ્ન પૂછીશ લાસ્ટ વિડીયોમાંથી, જેનો જવાબ તમે મને આપશો કોમેન્ટ બોક્સની અંદર. તો હાલમાં જ છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઇફકો નેનો યુરિયા પ્લાન્ટ છે એની સ્થાપના માટેની આધારશિલા રાખી હતી. આ કયા રાજ્યમાંથી રાખેલી છે? તો હાલમાં જ અમિત શાહે આધારશિલા રાખી હતી. તમારે કહેવાનું છે કે ભાઈ આ આધારશિલા ક્યાંથી રાખી હતી, કયા રાજ્યમાંથી રાખી હતી. બરાબર, શક્ય હોય તો સ્થળ પણ લખવાનો પ્રયાસ કરજો. અને એની સાથે સાથે મેં બીજી એક્સ્ટ્રા ચર્ચાઓ કરી હતી તમારી સાથે, એ પણ તમને આઈડિયા હોય તો લખવાનો પ્રયાસ કરજો. ચાલો શરૂ કરી દઈએ આજનો વિડીયો. હાલમાં જાહેર થયેલ આર્થિક સર્વેક્ષણ 2022માં વન ક્ષેત્રના નેટ ગેઇનમાં ભારત વિશ્વમાં કેટલામા સ્થાન ઉપર રહેલું છે? તો હાલમાં જ આર્થિક સર્વેક્ષણ જાહેર થયું છે, અને આર્થિક સર્વેક્ષણ પ્રમાણે છે વન ક્ષેત્રના નેટ ગેઇનની અંદર ભારતનો ક્રમ આવે છે વિશ્વની અંદર ત્રીજો. બરાબર, ઓપ્શન સી આપણો આન્સર થશે. તો આ સમયગાળાની પણ વાત કરી લે કે કયા સમયગાળા માટે. તો 2010ના ડેટાને કમ્પેર કરીએ તો હાલમાં 2020 સુધીના ડેટા સાથે એને કમ્પેર કરવામાં આવે તો વન ક્ષેત્રની અંદર જે ગેઇન થયો છે 2010 થી લઈને 2020 સુધીમાં, તો એ ગેઇનમાં વન ક્ષેત્રની અંદર છે એટલે કેટલું વન ક્ષેત્રની અંદર વધારો થયો, તો એ ગેઇનમાં આપણું સ્થાન વિશ્વમાં કેટલામા ક્રમનું છે? તો કે ત્રીજા ક્રમનું. ક્લિયર એટલું? બાકી ભારતની અંદર છે કુલ કેટલી રામસર સાઇટ છે એવું પૂછે. બરાબર, તો 75 રામસર સાઇટ છે. અને કયા દેશમાં સૌથી વધારે રામસર સાઇટ છે એવું પૂછે. બરાબર, તો યુકેમાં. ભારતની અંદર કયા રાજ્યમાં સૌથી વધારે રામસર સાઇટ છે એવું પૂછે. તે તમિલનાડુમાં છે. બરાબર, કયા રાજ્યમાં છે? તો કે તમિલનાડુમાં છે. બરાબર, તો આ પણ યાદ રાખવાનું છે. બરાબર, અને બાકી બીજું તમિલનાડુમાં કેટલી છે રામસર સાઇટ? 14. કુલ 75 છે, એમાંથી 14 ક્યાં આવેલી છે? તો કે તમિલનાડુ રાજ્યની અંદર. બરાબર, બાકી ભારતની અંદર છે વર્ષ 2021માં મેંગ્રોવના જે જંગલો છે એમાં પણ વધારો નોંધાયો છે. 364 ચોરસ કિલોમીટર એરિયાનો મેંગ્રોવના જંગલોનો વધારો જોવા મળે છે ભારતની અંદર. બાકી એક સોવરન ગ્રીન બોલ્ડ પણ આપણી ભારત સરકાર લાવવાની છે. અને આ સર્વેની અંદર અરુણાચલ પ્રદેશ રાજ્ય છે ત્યાં સૌથી વધુ કાર્બન સ્ટોક નોંધવામાં આવેલો છે. તો એટલી અગત્યની બાબતો છે આ આર્થિક સર્વેક્ષણમાંથી તમારે યાદ રાખવાની થાય. હાલમાં જ વાણિજ્ય મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે એપ્રિલ થી ડિસેમ્બર 2022 દરમિયાન ભારતે કયા દેશમાં સૌથી વધુ નિકાસ કરી? ભારતનું પૂછ્યું છે કે ભારતે કયા દેશમાં સૌથી વધારે એક્સપોર્ટ કર્યું. બરાબર, તો ભારતે સૌથી વધારે એક્સપોર્ટ કર્યું અમેરિકામાં. તો આન્સર આવશે અમેરિકા. ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ છે બરાબર, આ વાણિજ્ય મંત્રાલય દ્વારા આંકડા જાહેર કરવામાં આવેલા છે. એને પણ પૂછે કે ભાઈ કયા મંત્રાલયે આ આંકડા જાહેર કર્યા હતા? તો વાણિજ્ય મંત્રાલય દ્વારા છે એપ્રિલ થી ડિસેમ્બર 22 માટે ભારતની નિકાસ માટેના આંકડા જાહેર થયા, જેમાં સૌથી વધારે નિકાસ આપણે કરી અમેરિકામાં. બીજા ક્રમ ઉપર છે આપણે સૌથી વધારે નિકાસ કરી યુએઈમાં. બરાબર, તો યુએઈમાં બીજા ક્રમ પર છે સૌથી વધારે નિકાસ કરી, અને ત્રીજા ક્રમ પર આપણે સૌથી વધારે નિકાસ કરી છે નેધરલેન્ડમાં.
તો આ ખાસ યાદ રાખજો, ટોપ 3 તમને પૂછી શકે છે. પહેલા બીજા તો દર વખતે અમેરિકા યુએઈ જ હોય છે, બરાબર, પણ આ વખતે ત્રીજા સ્થાનમાં ફેરફાર થયો છે, ત્રીજા સ્થાન ઉપર નેધરલેન્ડ આવી ગયું છે. તો પ્રશ્ન એમ પૂછી શકે કે અમેરિકા અને યુએઈ વચ્ચે ત્રીજા ક્રમ પર ભારતે કયા દેશમાં સૌથી વધારે નિકાસ કરી? તો આવી રીતે પણ પ્રશ્ન આવી શકે જીપીએસસીમાં. નેધરલેન્ડમાં સૌથી વધારે નિકાસ કરેલી છે. ક્લિયર? ચલો, હાલમાં જ એના પછીનો ક્વેશ્ચન છે, ભારતના નવા ડીસીજીઆઈ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી છે? પહેલા હતા વીજી સોમાણી અને હવે નવા બની ગયા છે રાજીવસિંહ રઘુવંશી. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ છે ભારતના નવા ડીસીજીઆઈ, બરાબર, જેનું પૂરું નામ થાય ડ્રગ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયા, બરાબર. આ ભારતના સ્વાસ્થ્ય મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ હેઠળ મંત્રાલય હેઠળ છે તે કાર્ય કરે છે. અને હાલમાં જ નવા કોણ બન્યા તો કે રાજીવસિંહ રઘુવંશી. અને કોનું સ્થાન લીધે એવું પૂછે તો વીજી સોમાણીનું સ્થાન એમણે લીધેલું. ક્લિયર એટલું? હવે બીજી પણ એક અગત્યની નિયુક્તિ થઈ છે. એક ગુજરાત મેરીટાઈમ ક્લસ્ટર છે, એમાં સૌથી પહેલા સીઈઓ ની નિયુક્તિ કરવામાં આવી છે. ગુજરાત મેરીટાઈમ ક્લસ્ટર છે એ ભારતનું એકમાત્ર સમુદ્રી ક્લસ્ટર છે, એ પણ યાદ રાખશું, બરાબર. ગુજરાત મેરીટાઈમ ક્લસ્ટર ભારતનું એકમાત્ર સમુદ્રી ક્લસ્ટર કયું? તો કે ગુજરાત મેરીટાઈમ ક્લસ્ટર. અને એના સૌથી પહેલા સીઈઓ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે માધવેન્દ્રસિંહ, બરાબર. માધવેન્દ્રસિંહ ગુજરાત મેરીટાઈમ ક્લસ્ટરના સૌથી પહેલા સીઈઓ બન્યા છે. તો બે અગત્યની નિયુક્તિ આ સ્લાઇડમાંથી તમારે યાદ રાખવાની છે. એના પછીનો બહુ અગત્યનો ક્વેશ્ચન, ઓબીસી ના ઉપવર્ગીકરણ આયોગનો કાર્યકાલ છે એને 14મી વખત એનો વિસ્તાર કરવામાં આવેલો છે. આ સમિતિના પ્રમુખ કોણ છે? હવે આ ક્વેશ્ચન છે ને તમને આમને નહીં સમજે, થોડુંક હમણાં ડિટેલમાં સમજાઈશ પછી ખબર પડશે. અત્યારે ખાલી એટલું યાદ રાખો કે ઓબીસી ના ઉપવર્ગીકરણ આયોગના કાર્યકાલની અંદર છે 14મી વખત વધારો થયો છે. અને આ જે ઓબીસી નો ઉપવર્ગીકરણનો આયોગ છે એ સમિતિના જે અધ્યક્ષ છે એમનું નામ છે જસ્ટિસ જી રોહિણી. તો રોહિણી સમિતિ શા માટે બનાવવામાં આવી એની વાત કરીએ પહેલા તો ઓબીસી છે, અત્યારે આપણને ખબર છે ભારતની અંદર ઓબીસી ની અંદર, એક મિનિટ, ભારતની અંદર છે ઓબીસી ની અંદર આરક્ષણ કેટલું છે તો કે 27% ઓબીસી ને આરક્ષણ આપવામાં આવેલું છે. ક્લિયર એટલું? હવે ઓબીસી ને 27% આરક્ષણ આપ્યું છે આપણે, એમાંથી ઘણા વર્ગો એવા છે કે જે સમૃદ્ધ થઈ ગયા છે, બરાબર, સમૃદ્ધ થઈ ગયા છે. અને કેટલાક છે, બરાબર, એ પછાત રહી ગયા છે. ઓબીસી ની વાત કરીએ અને ઓબીસી ની અંદર કુલ કાસ્ટ વાત કરું તો 3000 થી પણ વધારે કાસ્ટ છે, બરાબર. 3000 થી પણ વધારે કાસ્ટ ઓબીસી ની અંદર છે, બરાબર. 27% આરક્ષણ છે, એમાંથી કેટલાક સમૃદ્ધ થઈ ગયા, કેટલાક હજી પણ પછાત છે, બરાબર. તો આ આયોગ એટલા માટે બનાવવામાં આવેલો કે આ 27% આરક્ષણ છે, બરાબર, એમાંથી સમૃદ્ધ વર્ગના છે, બરાબર, એને ઓછું આરક્ષણ આપવાનું, અને જે હજી વધારે પ્રમાણમાં પછાત છે, બરાબર, એને વધારે આરક્ષણ મળે. તો એ આરક્ષણ છે, બરાબર, 27% માંથી જ આપવાનું, બરાબર. ઓબીસી નું કુલ આરક્ષણ વધારવાનું નથી, બરાબર, પણ જે સમૃદ્ધ છે એને ઓછું આરક્ષણ આમાંથી દેવું અને પછાત છે એને વધારે દેવું, જેથી પછાત વર્ગના લોકો છે ઉપર આવી શકે. તો આ પ્રકારનું આખો હેતુ માટેથી છે આ આયોગની રચના કરવામાં આવી હતી, ઓબીસી ઉપવર્ગીકરણ આયોગ, બરાબર. એના અધ્યક્ષ હતા કોણ હતા તો કે જસ્ટિસ જી રોહિણી, બરાબર. તો રોહિણી આયોગ પણ કહેવાય આને, બરાબર, અથવા તો ઓબીસી ઉપવર્ગીકરણ આયોગ માટે કઈ સમિતિની રચના કરવામાં આવી તો કે રોહિણી સમિતિ. આવી રીતે પણ પ્રશ્નમાં આવી શકે, બરાબર. તો સેમ મેં તમને હમણાં કીધું એ રીતે કે ભાઈ 27% આરક્ષણ આપવામાં આવેલું, કુલ 3000 થી પણ વધારે ઓબીસી ની કાસ્ટ છે ભારતની અંદર, અને એમાંથી કેટલીક સમૃદ્ધ થઈ ગઈ, કેટલીક હજી પણ પછાત છે, બરાબર. તો એ બેલેન્સ કરવા માટે છે આખો આયોગ બનાવવામાં આવેલો છે. પરંતુ કોઈ પણ સરકાર છે આવો ક્રિટિકલ મુદ્દો છે, બરાબર, એને અડવાનો પ્રયાસ ન કરે, એટલે હજી સુધી પણ આનો કોઈ રિપોર્ટ નથી આવેલો. આ જે વસ્તુ છે મેં તમને હમણાં કીધી એ કોઈ પણ પ્રકારે હજી અમલમાં નથી આવેલી. મેન આનો હેતુ એ છે, બરાબર, તમને કીધું એ પ્રમાણે કે સમૃદ્ધ કાસ્ટ છે ઓબીસી ની એને ઓછું આરક્ષણ દેવું, ને જે પછાત છે એને વધારે આરક્ષણ દેવું, એ હેતુ છે આનો, બરાબર. પણ એક પોલિટિકલ મુદ્દો બહુ આ ક્રિટિકલ થઈ જાય, બરાબર, અને એટલા કારણોથી છે અત્યાર સુધીમાં આને 14 વખત એક્સટેન્ડ કરી દેવાયો છે, બરાબર. હજી સુધી આનો કોઈ રિપોર્ટ નથી પબ્લિશ થયો કે કઈ કાસ્ટને કેટલું આરક્ષણ દેવું, કઈ કાસ્ટને ઓછું દેવું, કઈ કાસ્ટને વધારે દેવું, કોઈ પણ હજી સુધી આનો રિપોર્ટ આવેલો જ નથી. ક્લિયર? તો આ સેન્સિટિવ મુદ્દો છે, ધેટ્સ વાય છે આનું કાર્યકાલ છે હજી એક્સટેન્ડ થયા કરે છે, બરાબર. એટલે આનો હજી સુધી કોઈ પણ પ્રકારનો રિપોર્ટ નથી આવેલો કે આમાં કોઈ પણ પ્રકારની કઈ અમલમાં કામગીરી પણ નથી આવેલી.
હાલમાં યાયાત્સો કયા રાજ્યની સૌપ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ બની છે? તો યાયાત્સો છે બરાબર એ લદ્દાખની સૌથી પહેલી બાયોડાયવર્સિટી હેરિટેજ બની છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જે યાયાત્સો છે બરાબર એ લદ્દાખની સૌથી પહેલી બાયોડાયવર્સિટી હેરિટેજ બની છે. અને બાકી વાત કરું તો વન પર્યાવરણ મંત્રાલય છે ભારતનું, એમના અંતર્ગત છે અને બાયોડાયવર્સિટી હેરિટેજ જાહેર કરવામાં આવી છે. બાયોડાયવર્સિટી હેરિટેજ કોણે જાહેર કરી? તો કઈ કે વન પર્યાવરણ મંત્રાલય હેઠળ છે એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલો છે બરાબર. સિક્યોર હિમાલય નામનો એક પ્રોજેક્ટ છે વન પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ મંત્રાલયે શરૂ કરેલો છે. કોની સાથે મળીને શરૂ કર્યો છે? તો કે યુએનડીપી સાથે મળીને આ પ્રોજેક્ટ છે આપણા વન પર્યાવરણ ક્લાઇમેટ ચેન્જ મંત્રાલય શરૂ કર્યો છે. અને ક્યારે શરૂ કર્યો હતો? તો કે ગાંધી જયંતિમાં 2 ઓક્ટોબર 2017 ના રોજ છે બરાબર આ પ્રોજેક્ટ શરૂ કર્યો હતો યુએનડીપી સાથે મળીને. કુલ 6 વર્ષ માટે લાગુ રહેશે. આ વખતે ગાંધી જયંતિ આવશે ત્યારે આનું સમાપન થઈ જશે અને કદાચ જો કાર્યકાળ લંબાવી પણ શકે છે આમાં બરાબર. કેમ કે અમુક સારા પ્રોજેક્ટ હોય પર્યાવરણને લગતો તો એનો કાર્યકાળ પાછળથી 1-2 વર્ષ માટે લંબાવી પણ દે. ઓકે. અને બાકી લદ્દાખમાં 2 રામસર સાઇટ પણ છે અને કઈ છે તો સો મોરેરી લેક અને સો કાર લેક, 2 રામસર સાઇટ છે બરાબર એ લદ્દાખમાં આવેલી છે. એના પછીનો ક્વેશ્ચન છે ઇન્ટરનેશનલ ડે ઓફ ઝીરો ટોલરન્સ ફોર ફિમેલ જેનિટલ મલ્ટિલેશન આની ઉજવણી ક્યારે થઈ હતી? આજે 6 ફેબ્રુઆરી છે અને 6 ફેબ્રુઆરી આ દિવસ ઉજવાય છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ ઇન્ટરનેશનલ ડે ઓફ ઝીરો ટોલરન્સ ફોર ફિમેલ જેનિટલ મલ્ટિલેશન, જેને ગુજરાતીમાં કહીએ તો સ્ત્રી જનન અંગછેદન માટે ઝીરો ટોલરન્સનો આંતરરાષ્ટ્રીય દિવસ આ 6 ફેબ્રુઆરીએ ઉજવાય છે. થીમ યાદ રાખી લઈએ આની, પાર્ટનરશિપ વિથ મેન એન્ડ બોયઝ ટુ ટ્રાન્સફોર્મ સોશિયલ એન્ડ જેન્ડર નોર્મ્સ ટુ એન્ડ ફિમેલ જેનિટલ મલ્ટિલેશન. આનું પણ ગુજરાતી આપી દઉં તમને બરાબર. જેમ કે સ્ત્રી જનન અંગછેદન સમાપ્ત કરવા માટે સામાજિક અને જાતીય ધોરણોને બદલવા માટે પુરુષ અને છોકરાઓ સાથે ભાગીદારી. બરાબર. સૌથી પહેલી વખત 2012માં આ દિવસની ઉજવણી થઈ અને સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. સંયુક્ત રાષ્ટ્રની યુનિસેફ દ્વારા આ દિવસ ઉજવાય છે. ક્લિયર આટલું? ચલો ક્વિક ન્યૂઝ ઉપર આવી જઈએ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ચર્ચામાં રહેલ હર ગાંવ હરિયાળી કયા રાજ્યની યોજના છે જેના અંતર્ગત છે 1 કરોડ છોડનું વાવેતર કરવામાં આવ્યું? હાલમાં 90 લાખ તો વાવેતર થઈ ગયા છે. યોજના પૂરી થાય પહેલા, સમયગાળો પૂરો થાય એ પહેલા 90 લાખ છોડનું તો વાવેતર કરી દેવાયું છે. અને આ યોજના છે એ જમ્મુ કાશ્મીરની છે. તો આન્સર આવશે જમ્મુ કાશ્મીર. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા સપ્ટેમ્બર 2022 માટે ડિજિટલ પેમેન્ટ ઇન્ડેક્સના આંકડા જાહેર કરવામાં આવેલા? તો ડિજિટલ પેમેન્ટ ઇન્ડેક્સના આંકડા છે આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવેલા છે. પ્રશ્ન ખાલી એટલો જ પૂછે કે ડિજિટલ પેમેન્ટ ઇન્ડેક્સના આંકડા કોણે જાહેર કર્યા? તો કે આરબીઆઈ. કોણ છે અત્યારે ગવર્નર? શક્તિકાંત દાસ. બરાબર. તો એ પણ યાદ રાખવાનું. હાલમાં જ 2022માં સૌથી વધુ કારનું વેચાણ કરનાર કંપની કઈ બની? ટોયોટા મોટર કોર્પ એ સૌથી વધુ વેચાણ કરનાર કંપની બને. હાલમાં જ ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ ઓકે એમણે 4.7 બિલિયન ડોલરની લોન છે મંજૂર કરવામાં આવી છે એમના દ્વારા. કયા દેશ માટે મંજૂર કરી છે? તો કયા દેશ માટે ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ આઈએમએફએ 4.7 બિલિયન ડોલરની લોન મંજૂર કરી છે? આ બાંગ્લાદેશ માટે મંજૂર કરી છે. તો આન્સર આવશે બાંગ્લાદેશ. હાલમાં પાકિસ્તાનના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ છે જેમનું નામ છે પરવેઝ મુશરફ, એમનું નિધન થઈ ગયું છે. કયા દેશમાં એમનું નિધન થયું છે? દેશ પૂછે તો યુએઈ અને શહેર પૂછે તો દુબઈ. તો યુએઈના દુબઈની અંદર છે એમનું નિધન થઈ ગયું છે. આન્સર આવશે દુબઈ. દુબઈમાં એમનું નિધન થયું. પાકિસ્તાનના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ હતા. હાલમાં જ એશિયન ફૂટબોલ કોન્ફેડરેશન દ્વારા જાહેર કરાયેલી માહિતી પ્રમાણે એશિયા નેશન કપ 2027 નો એશિયા નેશન કપ કયા દેશમાં થશે? આ સાઉદી અરબમાં થશે. હાલમાં જ કયા રાજ્યની સરકારે ઇસ્લામનગર નામના ગામનું નામ બદલીને તાત્કાલિક ધોરણે જગદીશપુર કર્યું? મધ્યપ્રદેશની સરકારે કર્યું. ઇસ્લામનગર નામનું એક ગામ હતું એનું નામ બદલી જગદીશપુર કર્યું. હાલમાં જ કયા દેશે પોતાના દેશની ચલણી નોટો છે એમાંથી બ્રિટિશ રાજાઓ છે એને દૂર કરવાનો પ્રસ્તાવ રજૂ કર્યો છે? તમને માનવામાં નહીં આવે, ઓસ્ટ્રેલિયાના અત્યારે ચલણો છે તો એમાં હાલની તારીખ સુધી પણ ઓસ્ટ્રેલિયાના ચલણોની અંદર છે બ્રિટિશ રાજાઓ જોવા મળતા હતા અને હવે ઓસ્ટ્રેલિયાએ એમને દૂર કર્યા છે બરાબર. અને
આ સાથે સાથે ઓસ્ટ્રેલિયા, રિપબ્લિક ઓફ ઓસ્ટ્રેલિયા પોતાનું બંધારણ પણ બનાવવા જઈ રહ્યું છે, બરાબર. પોતાના રાષ્ટ્રપતિ પણ બનાવશે. જેમ ભારતની અંદર રાષ્ટ્રપતિ હોય છે, એમ ઓસ્ટ્રેલિયામાં પણ હવે રાષ્ટ્રપતિ હશે અને ઓસ્ટ્રેલિયાનું બંધારણ પણ હશે, બરાબર. તો એવી રીતે પોતાનું એક બંધારણ ઘડવા જઈ રહ્યું છે ઓસ્ટ્રેલિયા, અને અત્યારે એક એનું પહેલું સ્ટેપ લઈ લીધું છે કે ત્યાંના જે રાજાઓ છે એને પોતાની કરન્સીમાંથી દૂર કર્યા. આન્સર આવશે ઓસ્ટ્રેલિયા, બરાબર. તો ઓસ્ટ્રેલિયાએ દૂર કર્યા છે. તો 6 ફેબ્રુઆરીનો વિડીયો આ સાથે અહીં સમાપ્ત કરીએ. મળીએ 7મી ફેબ્રુઆરીના વિડીયોમાં, બરાબર. અને ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.